નમસ્કાર, વશિષ્ઠ જીત કી રાહ ઇટ્સ અ ટ્રુ ઇન્સ્પિરેશનલ સ્ટ્રેટેજિક વિડિયો સિરીઝની અંદર હું ફરીથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. એપિસોડ નંબર 18 એટલે કે જીત કી રાહનો એપિસોડ નંબર 18. યસ માય ફ્રેન્ડ્સ, આજે હું તમને ખૂબ સરસ એવી સ્ટ્રેટેજીને શેર કરવાનો છું. જેઈ અને નીટની પ્રિપેરેશન કરનાર એવા દરેક વિદ્યાર્થીઓ કે જેમને એવો પ્રોબ્લેમ હોય કે વાંચતા કંઈક ખોવાઈ જઈએ છીએ. કારણ કે ઘણું બધું વાંચવાનું હોય. જ્યારે જેઈ અને નીટની પ્રિપેરેશન આપણે કરતા હોઈએ ત્યારે ઘણું બધું પ્રિપેરેશન કરવી પડે, ઘણી બધી મહેનત કરવી પડે, અને આ મહેનત દરમિયાન આપણો ખોટો સમય વેડફાય તો નથી જતો ને, એ આપણે ચેક કરવું પડે. ઘણી વખત આપણે વાંચવા બેઠા હોઈએ અને આપણે કંઈક ખોવાઈ જઈએ, પરંતુ આજે ખોવાઈ ગયા છીએ એની પાછળ જવાબદાર છે કોઈ વિચાર. તો એ વિચારને તમારે ઝીરો કરવો પડે અને એના માટે તમારા બ્રેઇનને રિસ્ટાર્ટ કરવું પડે. યસ માય ફ્રેન્ડ્સ, તો આ બ્રેઇનને રિસ્ટાર્ટ આપણે કરી શકીએ છીએ એવી ખૂબ સરસ એવી એક સ્ટ્રેટેજી છે. 5 સેકન્ડ નામની એક બુક છે અને એ 5 સેકન્ડ નામની બુકની અંદર એક ખૂબ સરસ મજાની સ્ટ્રેટેજી આપી છે કે તમે તમારા બ્રેઇનને રિસ્ટાર્ટ કરી શકો છો. કેવી રીતે? 5 સેકન્ડ રૂલ્સ. યસ માય ફ્રેન્ડ્સ, 5 4 3 2 1. યસ, તમે આઈપીએલ જોવો ત્યારે ગેમ સ્ટાર્ટ થતી હોય ત્યારે કેવું આવે છે? 10 9 8 7 6 5 4 3 2 1, લેટ્સ પ્લે. એવી જ રીતે 5 સેકન્ડ રૂલ્સના મદદથી 5 4 3 2 1 તમે તમારા બ્રેઇનને રિસ્ટાર્ટ કરી શકો છો. તો આ બ્રેઇનને રિસ્ટાર્ટ કરો જ્યારે પણ કોઈ વિચારની અંદર ખોવાઈ જાવ છો ત્યારે. યસ માય ફ્રેન્ડ્સ, તો આ છે 5 સેકન્ડ રૂલ્સ અને આ રૂલ્સનો યુઝ કરીને તમે ખૂબ સારી સફળતા મેળવી શકો છો. હું યુઝ કરું છું, મને ફાયદો થયો છે, તમને પણ ફાયદો થશે. યસ માય ફ્રેન્ડ્સ, આવી અવનવી સ્ટ્રેટેજી મેળવવા માટે અમારી સાથે દર શનિવારે જોડાઈ રહો. વશિષ્ઠ જીત કી રાહ ઇટ્સ અ ટ્રુ ઇન્સ્પિરેશનલ સ્ટ્રેટેજિક વિડિયો સિરીઝની સાથે. થેન્ક યુ વેરી મચ. વશિષ્ઠનો છે એક જ એમ, Only ends, only ends.